गुड इवनिंग। वॉइस क्लियर આવે છે? કમેન્ટ લખો। જલ્દીથી જ આપણે સેશન સ્ટાર્ટ કરીએ છીએ। વોઇસ આવતો હોય તો કમેન્ટ લખો। હેલો સ્ટુડન્ટ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? આજનો સેશન ખાસ આપણે એક લાઈવ ઇન્ટરેક્ટિવ સેશન રાખેલો છે શ્રી શ્રેયાંશ શુક્લા સાથે। શ્રેયાંશ વિશે તમને વાત કહું તો હાલ GWSSBમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે અને જે ભરતી લાસ્ટ યર થઈ હતી એની અંદર ઓલ ગુજરાત રેન્ક 2 સાથે એમણે GWSSBની એક્ઝામ ક્રેક કરેલી છે। સાથે જ એમણે ગેટ પણ ક્લિયર કરેલી છે ઘણા સારા રેન્કથી। આઈ થિંક 236 રેન્કથી ઓલ ઇન્ડિયા રેન્ક 236થી ગેટ ક્લિયર કરેલી છે। સાથે બાર્કમાં તમે કામ પણ કરેલું છે, તો થોડુંક તમારા વિશે વિદ્યાર્થી મિત્રોને જણાવી કે તમે કેવી રીતે આ જર્ની પૂરી કરીને અહીંયા સુધી પહોંચ્યા છો। તો એકચ્યુઅલી મારું સ્કૂલિંગ જે છે અહીં અમદાવાદની સ્કૂલનો નૂતન વિદ્યા વિહારમાંથી જ મેં કમ્પ્લીટ કર્યું। ત્યારબાદ મેં મારું બીટેક જે છે એ આઈઆઈટી રામ અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેકનોલોજી રિસર્ચ એન્ડ મેનેજમેન્ટ મણિનગર ખાતે જે એક કોલેજ છે ત્યાંથી મેં કમ્પ્લીટ કર્યું। ત્યારબાદ 2018માં મારું બીટેક કમ્પ્લીટ કર્યા બાદ હું એક વર્ષ માટે દિલ્હી મેડિસ ગયો હતો ગેટની પ્રિપરેશન કરવા માટે। ત્યારબાદ મને એમ ગેટમાં 236 રેન્ક હતો। ઓકે, સરસ। અને જ્યારે તમે ડિગ્રી કરતા હતા ત્યારથી આ એક્ઝામ્સની તૈયારી કરી હતી કે પછી જ તમે ફોકસ કર્યું હતું? અને કેમ તમને એ બાજુ એ ડિરેક્શન પર જવાની ઈચ્છા થઈ? તો કોણે તમને કોઈ ગાઈડ કર્યા હોય એવું કંઈ? એકચ્યુઅલી પહેલેથી મારા પપ્પા જે છે એ ગવર્મેન્ટ ઓફિસર છે, તો પહેલેથી એ રીતનું હતું કે ગવર્મેન્ટ જોબ તરફ ઓરિએન્ટેશન હતું। તો એમાં પછી 5th કે 6th સેમેસ્ટર અરાઉન્ડ એક મારા કોમન ફ્રેન્ડ તરફથી આ જાણવા મળ્યું કે ગેટ એક્ઝામથી PSUsમાં પણ રિક્રુટમેન્ટ કરે છે, જેમ કે ONGC, IOCL વગેરેમાં। ત્યારથી એક જર્ની સ્ટાર્ટ કરી કે હા, તો પહેલાં તો મેડિસિનનું જે પોસ્ટલ સ્ટડી પેકેજ આવે એ મંગાવ્યું હતું, એમાં થિયરી બુક્સ ને ન્યુમેરિકલ્સ બધું જાતે કરતો હતો। તો એનાથી મેં લગભગ 3 કે 4 સેમેસ્ટર સુધી પ્રિપરેશન કરી સેલ્ફ સ્ટડી તરીકે। તો 2018માં જ્યારે ગેટ આપી ત્યારે મારો 4500 રેન્ક આવ્યો હતો। ઓકે, તો પરંતુ ત્યારબાદ તેનાથી સેટિસ્ફેક્શન ના થયું અને લાગ્યું કે હજી હું ઇમ્પ્રુવ કરી શકું છું, બરાબર, તેના કારણે પછી મેં મેડિઝી દિલ્હી બેચ જોઈન કરી અને ફરી એક વખત એટેમ્પ્ટ કરી અને એમાં સક્સેસફુલ થયા। તો જે બાર્કની જે એક્ઝામ તમે ક્રેક કરી અને બાર્કમાં તમારું સિલેક્શન થયું, તો ત્યાં કેટલો સમય તમે જોબ કરી? ત્યાં એકચ્યુઅલી એ રીતનું હતું કે જ્યારે મારો ઇન્ટરવ્યુ પછી સિલેક્શન થયું ત્યારબાદ એક વર્ષની ટ્રેનિંગ હોય છે BRC ટ્રેનિંગ સ્કૂલમાં, એ એક વર્ષની ટ્રેનિંગ બાદ તમને ફાઇનલ પોસ્ટિંગ મળે છે। તો એક વર્ષની ટ્રેનિંગ થઈ અને ત્યારબાદ મેં 1.5 વર્ષ સુધી સાયન્ટિફિક ઓફિસર તરીકે જોબ કરી। ઓકે, અને પછી બાર્કમાં જોબ કરતા કરતા જે GPSCની એક્ઝામ આવેલી છે ડેપ્યુટી એક્ઝિક્યુટિવની, આઈ થિંક એમાં 9 સીટ હતી। હા, સીટ્સ ઘણી ઓછી હતી, એક્ઝામ આવી હતી, તો પછી ત્યાંથી શિફ્ટ થઈને અહીંયા આવવાનું કેવી રીતે નક્કી થયું? યા તો તમે કેમ એવું વિચાર્યું કે બાર્કમાંથી જોબ રિઝાઇન કરીને પછી કોઈ નવી પ્લેસ પર નવા ડિપાર્ટમેન્ટમાં ફરીથી નવી જોબ એકડે એકથી સ્ટાર્ટ કરીએ, આનું પાછળનું મોટિવેશન શું હતું? એટલે એમાં કારણ એ હતું કે જ્યારે મને જે ટ્રેનિંગ સ્કૂલ ફાળવાઈ હતી એ તમિલનાડુ ખાતે આવેલી હતી, કલ્પક્કમ તમિલનાડુ, જો તમને ખ્યાલ હોય તો, એ એક રિમોટ લોકેશન હતું, તો
ત્યારબાદ ટ્રેનિંગ સ્કૂલમાં એક વર્ષ જ્યારે મારો કોર્સ વર્ક કમ્પ્લીટ થયો ત્યારબાદ મને ફાઇનલ પોસ્ટિંગ પણ કલ્પકમમાં જ આપવામાં આવ્યું આઈજીકાર ખાતે. તો ત્યાં ઘણું દૂર થઈ જતું હતું, કલ્ચરલ ડિફરન્સ પણ ઘણા હતા. દરેકની પર્સનલ પ્રાયોરિટી હોય છે, તો મારી પ્રાયોરિટી ફેમિલી નજીક વધારે રહેવાની હતી, એના કારણે ફરીથી મેં જીપીએસસી તરફ તૈયારી કરી. એટલે પછી તમે ગુજરાતની અંદર લોકેશન લેવા માટે જ ખાસ તો આ એક્ઝામને ટાર્ગેટ કરી હતી એવું કહી શકાય. અને પહેલા એટેમ્પ્ટની અંદર તમે રેન્ક 2 સાથે આ એક્ઝામ ક્રેક કરી છે, સરસ. આઈ થિંક તમારા સ્કોર્સ જે છે પ્રી મેઇન્સ અને ઇન્ટરવ્યૂના, આઈ કંઈક પ્રીમાં 260 આજુબાજુ તમે સ્કોર કરેલો છે આઉટ ઓફ 500, અને મેઇન્સની અંદર 386 આજુબાજુ સ્કોર કરેલો છે અને ઇન્ટરવ્યૂમાં તમારો સ્કોર 50 થતો હતો. ઓકે, તો આ પ્રિલિમ્સની તૈયારી કરતી વખતે જોબ ચાલુ હતી અને તમે પ્રિલિમ્સની તૈયારી કરતા હતા, તેમ છતાં તમે ઘણો સારો સ્કોર કરવા માટે કેપેબલ થયા, તો ત્યારે કઈ રીતે મેનેજ થયું જોબની સાથે આ પ્રિપરેશન ને બધું? એકચ્યુઅલી જ્યારે નોટિફિકેશન આવી એડવર્ટાઇઝમેન્ટની ત્યારે કદાચ ઓક્ટોબર અથવા નવેમ્બર 2020માં આવી હતી, ત્યારથી મેં પ્રિપરેશન ચાલુ કરી દીધી હતી. તો પહેલા ડેટ હતી માર્ચમાં પ્રિલિમ્સની, તો એ પછી માર્ચમાંથી કેન્સલ થઈને કોવિડના અથવા તો કોઈક બીજા આઈએ જીએસની એક્ઝામ હતી, એના કારણે શિફ્ટ થઈને એપ્રિલમાં ગઈ. અને પછી એપ્રિલમાં પણ ત્યારે બી કોવિડના કારણે વધારે ડીલે થઈ અને પછી જુલાઈમાં શિફ્ટ થઈ. તો આ દરેક આ સમયગાળા દરમિયાન હું ઓફિસ વર્ક કરતો હતો, જોડે જોડે ઓફિસમાં ફ્રી ટાઈમ મળે ત્યારે બી પ્રેક્ટિસ કરતો હતો, અને ત્યારબાદ ઘરે આવ્યા પછી બી જે 2-3 કલાક ટાઈમ મળે ત્યારે બી જોડે જોડે પ્રેક્ટિસ કરતો. ઓકે, તો આજે એક્ઝામ ડીલે થઈ એના લીધે પ્રિપરેશન ઓછી થઈ હોય, યા તો વધી હોય, યા તો વધારે સમય મળ્યો એટલે ફાયદો થયો હોય, એવો કોઈ ફેક્ટર કામ કર્યું હોય? એક્ચ્યુઅલી મારા માટે તો એક નુકસાનકારક રીતે જ થયું હતું, કારણ કે હું એપ્રિલ સુધી મેં મારા મનમાં હતું કે એપ્રિલમાં એક્ઝામ ફાઇનલી થઈ જશે, તો એ રીતે હું પ્રિપરેશન કરતો હતો, રોજનું મારું રિવિઝન ને પ્રેક્ટિસ એ રીતે ચાલુ જ હતી. બરાબર. પરંતુ જ્યારે એપ્રિલમાં મેં એકચ્યુઅલી મારી ફ્લાઇટ ટિકિટ્સ પણ બુક કરી દીધી હતી અને પછી જ્યારે એક્ઝામ એન્ડ મોમેન્ટ પર કેન્સલ થઈ ત્યારથી પછી એકચ્યુઅલી મારા એન્ગેજમેન્ટ પણ થવાના હતા જૂનમાં, પછી થોડુંક એમાં પણ સમય મારો એ થતો હતો. તો ત્યારથી પછી ધીમે ધીમે પ્રિપરેશન, પછી મેમાં એવું હતું કે કોઈ નોટિફિકેશન આવી નથી કે ફિક્સ તારીખ કહેવામાં આવી કે ક્યારે આવશે એમ. તો પછી એમની જીપીએસસીની નોટિફિકેશન આવી જૂનમાં, આઈ થિંક ફર્સ્ટ વીક જૂનમાં, 3rd કે 4th જૂને. તો ત્યારે મારા એન્ગેજમેન્ટ ચાલતો હતો, તો ત્યારે એટલે હું 15-20 દિવસની લીવ લઈને ઘરે ગયો હતો અને હું વેબસાઇટ ચેક નહોતો કરતો જીપીએસસીની. એટલે પછી હું જ્યારે પાછો ઓફિસ પહોંચ્યો ત્યારે લગભગ 23 કે 24 જૂને મેં વેબસાઇટ એમ જ ખોલી, તો જાણવા મળ્યું કે બસ એક વીક પછી જ એક્ઝામ છે પ્રિલિમ્સની. તો પછી ત્યારે થોડું પેનિક થઈ ગયું અને એક વીક પદમાં તો બી જેટલું થતું તું રિવાઇઝ, એટલું રિવાઇઝ કરી અને પછી 4th જુલાઈએ એક્ઝામ. તો એક વીકનો સમય તમને મળ્યો તો એમ છતાં પણ તમે આટલો સારો સ્કોર કરવા માટે કેપેબલ થઈ ગયા, તમે પ્રૂવ કરી દીધું. આઈ થિંક એટલા માટે કે કદાચ તમે અગાઉથી પ્રિપેર્ડ જ હતા, કે એ એક્ઝામ જ્યારે પહેલી ડેટ પડી હતી ત્યારથી તમે પ્રિપેર્ડ હતા કે કદાચ લઈ લેશે ગમે ત્યારે તો બી થઈ જશે. તો આના પરથી વિદ્યાર્થી મિત્રો આપણે એટલું સમજીએ કે જે એઆરટીઓની વેકેન્સી હતી, તમને અંદાજ હશે જે 15 જૂને નોટિફિકેશન આવવાની હતી જે નથી આવી, એટલે ઘણા બધા કેન્ડિડેટ્સ પૂછી રહ્યા છે સાહેબ શું થઈ ગયું, ઉપરથી કેન્સલ થઈ ગઈ, જીપીએસસી લેશે કે નહીં લે. ઘણા લોકો એવી અટકળો બી લગાવી રહ્યા છે કે ભરતી વધીને આવશે, કે ભાઈ નંબર ઓફ સીટ્સ વધારે આવશે. જે કંઈ પણ ગવર્મેન્ટ ડિસિઝન લેશે એ આપણે માની જ લેવાનું છે, પણ એક વસ્તુ અહીંથી શીખવા મળશે આપણને કે કદાચ ભરતી ડીલે થઈ છે તો એનો એક એડવાન્ટેજ સમજી લઈએ અને કન્ટિન્યુઅસલી પ્રિપરેશન આપણી ચાલુ જ રાખીએ, જે પેજથી આપણે અગાઉ કરતા હતા એ જ પેજથી ચાલુ રાખીએ. એમાં હવે રિલેક્સ ના થઈ જવું જોઈએ કે ભાઈ ભરતી મોડી ગઈ છે, એક્ઝામ ડેટ પાછળ ગઈ છે, થઈ પડશે, જોવાઈ જશે, કરી લઈશું, આવો એટિટ્યૂડ આપણો ના હોવો જોઈએ. જો તમે કન્ટિન્યુઅસ પ્રિપરેશન રાખશો તો તમને રિઝલ્ટ તો મળશે અને વહેલા મોડી એક્ઝામ લેવાઈ જ જતી હોય છે. કદાચ એવું બને છે કે 2-6 મહિના લેટ થઈ જાય પણ એક્ઝામ તો લેવાઈ જતી હોય છે. એટલે આપણે જે વિદ્યાર્થી મિત્રો અત્યારે એઆરટીઓની તૈયારી કરે છે, એઆઈએમઈની પ્રિપરેશન કરે છે, એ લોકો ખાસ પ્રિપરેશન ચાલુ રાખજો તો તમે શ્રેયાંશની જેમ આટલો સારો સ્કોર કરવા માટે કેપેબલ થશો, જો શોર્ટ નોટિસમાં બી અગર એક્ઝામ લેવાઈ જાય તો. કેમકે ઓલમોસ્ટ તમારે એક વીકની એક મંથની નોટિસમાં એક્ઝામ લેવાઈ હતી, અનફોર્ચ્યુનેટલી તમે જોયું નહોતું, અધરવાઇઝ એક મંથ તમને મળી રહે, તમારા માટે કદાચ એક વીકનો સમય થઈ ગયો, તેમ છતાં બી સારો સ્કોર મેનેજ થઈ ગયો. તો હવે આપણે જઈએ પ્રિપરેશન સ્ટ્રેટેજી પર.
તમે તો ગેટ બી આપેલી છે, તમે તો જીપીએસસી આપેલી છે અને બંને એક્ઝામ બહુ સારામાં સારા સ્કોર સાથે ક્રેક કરેલી છે. તો અહીંયા આપણે મોસ્ટલી જીપીએસસી પર ફોકસ વધારે કરીએ, કેમ કે જેટલા બી કેન્ડિડેટ્સ આપણને અત્યારે જોઈ રહ્યા છે એ બધા જીપીએસસીની અથવા તો એ ક્લાસ ટુ ક્લાસ વન લેવલની ગેઝેટેડ ઓફિસરની પ્રિપરેશન કરી રહ્યા છે, એમનો ફોકસ આ છે. તો જે જીપીએસસીની આ પ્રિલિમ્સ તમે ક્રેક કરી, એના માટે તમારી સ્ટ્રેટેજી શું હતી? ટેકનિકલના સબ્જેક્ટ્સ કઈ રીતે, ક્યાંથી કયા રિસોર્સિસથી મેનેજ કર્યા? નોન ટેકનિકલના સબ્જેક્ટ્સ માટે શું કર્યું, ક્યાંથી વાંચ્યું, કઈ કઈ બુક્સ ફોલો કરી હતી, એ બધું આપણે સ્ટુડન્ટ્સને ગાઈડ કરીએ. સૌપ્રથમ પ્રિલિમ્સ માટે તો એવું હતું કે જ્યારે મેં જીપીએસસીના પ્રીવિયસ યરના પેપર્સ જોયા તો એમાં મોસ્ટલી કેલ્ક્યુલેટર અલાઉડ હોતું નથી, એટલે મોસ્ટલી પેટર્ન એવી હોય છે કે ન્યુમેરિકલ્સ, બહુ હેવી ન્યુમેરિકલ્સ પૂછતા નથી જેમ કે ગેટમાં પૂછવામાં આવે છે એવા. તો એના લીધે પછી મેં મારા સોર્સિસ એટલે સુધી લિમિટેડ કર્યા કે એન્જિનિયરિંગ સર્વિસીસના પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ, પછી ગેટના જે વન માર્ક ક્વેશ્ચન્સ હોય છે એ ક્વેશ્ચન્સ, ઇસરોના પ્રીવિયસ યરના પેપર, અને બીજું પણ જ્યાંથી મને જે ઓફ ટોપિક હોય, અમુક ટોપિક્સ કે જે ગેટના સિલેબસમાં ના હોય અથવા ઈએસસીમાં ના હોય પરંતુ જીપીએસસીમાં હોય, તો બીજા કોઈ ઓનલાઈન રિસોર્સિસ પર, વેબસાઇટ્સ પર જ્યાં એમસીક્યુ મળે છે ત્યાંથી મેં એ પ્રેક્ટિસ કર્યા છે. સરસ. અને પ્રિપરેશન માટે એક ઘણા બધા કેન્ડિડેટ્સને કન્ફ્યુઝન હોય છે, યા તો પછી આ એક ક્વેશ્ચન હોય છે, બહુ બધી જગ્યાએ આપણે જોયો છે, ઘણી બધી વખત પૂછવામાં બી આવે છે કે પ્રિલિમ્સના રિસોર્સિસ કેવી રીતે કલેક્ટ કરવા, કઈ રેફરન્સ બુક્સ વાંચવી, શું વાંચવું, ક્યાંથી વાંચવું, તો એ તમે અત્યારે ગાઈડ કરી શકશો કે પ્રિલિમ્સ માટે જે લિમિટેડ સ્ટડી કરવાનું છે. હા, મેન્સમાં અને પ્રિલિમ્સમાં ડિફરન્સ એ જ છે કે પ્રિલિમ્સમાં બહુ ઓછું સ્ટડી કરવાનું છે, બહુ ઓછી મહેનત અને બહુ ઓછી ઓછા ટોપિક્સ, યા તો એમ કહી શકાય કે ઓછું કન્ટેન્ટ વાંચીને બી પ્રિલિમ્સ ક્રેક કરી શકાય જો તમે સ્ટ્રેટેજિકલી જતા હોય. તો એ ક્યાંથી ગેધર કરવું, અત્યારે કયા કયા સોર્સિસમાંથી સ્ટુડન્ટને મળી શકે? એક સોર્સ તો છે કે તમે કોઈ કોચિંગ જોઈન કરી, જો તમારી પાસે પ્રોપર નોટ્સ ના હોય કોલેજ સમયના, તો તમે સૌથી એકદમ બેઝિક લેવલથી સ્ટાર્ટ કરતા હો તો કોઈ એક કોચિંગ જોઈન કરી શકો છો કે જ્યાં તમારા સારી રીતે દરેક કોન્સેપ્ટ સમજાવવામાં આવે અને તમારી એક નોટ્સ પ્રિપેર થઈ જાય છે. અને જો તમે એ જ સ્ટેજ ઉપર હો કે તમારી પાસે દરેક સબ્જેક્ટની નોટ્સ છે, તમે ઓલરેડી કોઈ કોચિંગ ઓલરેડી અટેન્ડ કરી ચૂક્યા છો, તો પછી તમારે માત્ર એ નોટ્સના થોડો રિવિઝન અને પ્રેક્ટિસ, ક્વેશ્ચન પ્રેક્ટિસ, એના ઉપર ધ્યાન આપવું જોઈએ. અને પ્રિલિમ્સ ક્રેક કરતી વખતે તમે કોઈ એવી પર્ટિક્યુલર સબ્જેક્ટ વાઇઝ રેફરન્સ બુક્સ ફોલો કરી હોય એવું કંઈ? ના, મેં મારા જે તે સમય જે મેં નોટ્સ બનાવેલી મારા કોચિંગ સમય કે ઇવન કોલેજના ટાઈમમાં, એ જ નોટ્સ મેં ફોલો કરી છે. કોલેજના સમયમાં જે તે ટાઈમે હું ભણતો હતો ત્યારે મેં રેફરન્સ બુક્સ ફોલો કરી છે, બરાબર, પણ ત્યારબાદ પ્રિલિમ્સ માટે રેફરન્સ બુક ફોલો. ઓકે, તો પ્રિલિમ્સ માટે આઈ થિંક રેફરન્સ બુકની જનરલી જરૂર નહીં પડે જો નોટ્સ હોય તો. યસ, અગર નોટ્સ નથી તો કદાચ ડેટા ગેધરિંગ માટે, નોટ્સ બનાવવા માટે તમારે બુક્સ થ્રુ જવું પડે. જો તમે કોચિંગ ના લેવા ઈચ્છતા હો તો તમારે એકવાર નોટ્સ, પ્રોપર નોટ્સ બનાવવા માટે જે સ્ટાન્ડર્ડ રેફરન્સ બુક્સ હોય છે દરેક સબ્જેક્ટની, એ તમારે એકવાર ગો થ્રુ કરી અને એના એમાંથી પ્રોપર નોટ્સ બનાવવી પડશે. પણ જો એકવાર તમારી પાસે ઓલરેડી નોટ્સ હોય જે ફિલ્ટર કરેલા હોય, કારણ કે બુક્સ તમે વાંચવા જાઓ તો એ એકદમ બહુ વધારે કન્ટેન્ટ હોય છે, તો એ તમે કન્સાઇઝ કરવામાં સમય ઘણો જતો રહે. અત્યારે ચેલેન્જ એ થઈ જાય છે કે પ્રિલિમ્સની એક્ઝામ અને નોટિફિકેશન આવે છે, યા તો કેલેન્ડર રિલીઝ થાય છે, એ બંને વચ્ચે ઓલમોસ્ટ 6-8 મહિનાનો મેક્સિમમ ડિફરન્સ ડ્યુરેશન હોય છે. એવું નથી હોતું કે દર વર્ષે ગેટ લેવાય તો ગેટ ફેબ્રુઆરીમાં લેવાઈ જ જાય છે. એટલે જે કેન્ડિડેટ ગેટ માટે પ્રિપરેશન કરે છે એ 2 વર્ષ પહેલાં પ્લાન કરી શકે છે કે હું આ એક્ઝામ ક્રેક કરીશ અને આવી રીતે તૈયારી કરીશ. જ્યારે અહીંયા એક ચેલેન્જ એ છે કે કેલેન્ડર જે છે એ યરલી આવે છે, અને યરલી જે કેલેન્ડર આવે છે એમાં ઘણી બધી વખત ભરતી વચ્ચેથી બી એડ બી થઈ જાય છે, યા તો જે આવેલી હોય છે અને ડિલે પણ કરવામાં આવે છે. તો એટલો ઇનફ ટાઈમ ડ્યુરેશન કે એવો ટાઈમ પીરિયડ નથી ફિક્સ્ડ કે અહીં આટલા જ મહિનાની અંદર કે આટલા જ વર્ષની અંદર મારે આ ક્રેક કરીને નીકળી જવાનું છે. સો એક ચેલેન્જ એ છે કે જે કન્સાઇઝ કરવામાં સમય જાય છે સ્ટુડન્ટનો રેફરન્સ બુક્સમાંથી સમરી લખવામાં કે શોર્ટ નોટ્સ બનાવવામાં એ ઘણો વધારે જાય છે. એટલે મોસ્ટ ઓફ ધી કેન્ડિડેટ્સ કોઈ ટોપરની નોટ્સ કે એવું લઈને ફોલો કરતા હોય છે. પણ બીજો એક ક્વેશ્ચન એ બી થાય છે કે જે હાલની બેચ છે જે પ્રિપરેશન કરી રહી છે, જે 22 પાસ આઉટ છે કે જે નેક્સ્ટ યર કદાચ 23 પાસ આઉટ થશે કેન્ડિડેટ્સ, એમને ઓલમોસ્ટ 2 વર્ષનું લર્નિંગ જે છે કોલેજ પીરિયડનું ઓનલાઈન થયું છે.
અને એમની એ વખતની જે એક્ઝામ્સ થઈ છે યુનિવર્સિટીની એ બી એટલી સિન્સિયરિટીથી નથી લેવામાં આવી કે નથી આપવામાં આવી. સો આ સિચ્યુએશનમાં કદાચ ક્યાંક એમના બેઝિક્સ ક્યાંક એમના કન્સેપ્ટ છે વીક રહી ગયા છે. સો એવા કેન્ડિડેટ્સને કન્સેપ્ટ સ્ટ્રોંગ કરવા માટે શું કરવું જોઈએ? તો એ કેન્ડિડેટ્સ માટે તો ક્યાં તો તમે ઓનલાઈન ફરીથી અમુક કન્ટેન્ટ અવેલેબલ હોય છે, જે યુટ્યુબ ઉપર અમુક ફ્રી કન્ટેન્ટ્સ અવેલેબલ હોય છે, જે તે સબ્જેક્ટમાં તમે વીક ફીલ કરો છો, એ સબ્જેક્ટના તમારી જોડે જો એ રીતે ઇકોનોમિક બેકગ્રાઉન્ડ ના હોય તમારું, તો યુટ્યુબ ઉપરથી તમે અથવા તો કોઈ બી ઓનલાઈન રિસોર્સમાંથી તમે શીખી શકો છો. પણ જો ખરે તમારી પાસે ખરેખર રિસોર્સિસ અવેલેબલ હોય ઇકોનોમિક, તો હું ચોક્કસપણે કહીશ કે એકવાર કોચિંગમાંથી સારી રીતે ભણી લેવું જોઈએ, જેથી કરીને કન્સેપ્ટ તમારા સ્ટ્રોંગ થઈ જાય. અને બીજી એક વાત છે કે ટેકનિકલ માટે તો તમે કોચિંગ કરેલું છે, તમે પ્રિપરેશન પોતાની નોટ્સમાંથી જ કરી, કોલેજ વખતે બી જાતે નોટ્સ બનાવેલી છે. પણ જે આ 100 માર્કનું જે નોન ટેકનિકલ હતું, જનરલ સ્ટડીઝ, કે જે તમે જ્યારે ગેટની પ્રિપરેશન કરતા હતા ત્યારે સિલેબસમાં નહોતું, એટલે એક આખી નવી વસ્તુ એડ ઓન થઈ. પ્લસ સાથે સાથે જે બીજું 100 માર્ક્સનું એન્જિનિયરિંગ એપ્ટિટ્યૂડવાળું જે પેપર હતું ડેપ્યુટી એક્ઝિક્યુટિવની એક્ઝામમાં, એને કઈ રીતે તમે સ્ટડી કર્યું, ક્યાંથી કર્યું અને કેવી રીતે વાંચ્યું? સૌથી પહેલા જો આપણે પેલું નોર્મલ જીએસ વાળું પેપર જોઈએ કે જેમાં ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર બધું પૂછવામાં આવે છે, તો એમાં એક મારું સ્ટ્રેટેજી એ રીતની હતી કે જો હું વધારે ટાઈમ એને ફાળવું છતાં પણ મારી જોડે ટાઈમ ઘણો ઓછો હતો. કારણ કે જ્યારે નોટિફિકેશન આવી, સપોઝ તમે નવેમ્બર કન્સિડર કરો અને માર્ચમાં કે એપ્રિલમાં એક્ઝામ હતી, તો 3 કે 4 મહિનાનો સમય હતો અને મારે ટેકનિકલ ઘણું છૂટી ગયેલું હતું, એ ઘણો સમય થઈ ગયો હતો વાંચે. તો મેં એ ટાઈમે ટેકનિકલ પર વધારે ફોકસ કર્યું હતું અને એ ટાઈમે જીએસ પર મેં એટલું ધ્યાન નહોતું આપ્યું, કારણ કે એ એટલું પ્રોડક્ટિવ નહોતું થઈ શક્યું. પણ અને જે બીજો જે 100 માર્ક્સનો જે છે, જે એન્જિનિયરિંગ સાઈડ ઓફ એપ્ટિટ્યૂડનો છે, તો એમાં ઓલરેડી મેં જ્યારે મેડિઝીમાં જોઈન કરી હતી બેચ, એ મેં એન્જિનિયરિંગ સર્વિસીસ વાળી બેચ જોઈન કરી. અચ્છા, એટલે ઓલરેડી એની નોટ્સ, એના મટીરિયલ, દરેક વસ્તુ અવેલેબલ હતી, તો એની પ્રિપેરેશન મેં એમાં, એટલે પછી રિવિઝન ને એ બધું એ નોટ્સમાંથી તમારું થઈ ગયું. એટલે પણ આમાં હજી હું એક એડવાઇસ આપવા માંગીશ કે આમાં જે મેં જે સ્કીપ કર્યો પાર્ટ જીએસનો, ભૂગોળ છે કે અર્થવ્યવસ્થા છે કે ગમે તે, તો એ ખરેખર ના કરવો જોઈએ. એ અમુક ક્રુશિયલ માર્ક્સ થાય છે જ્યારે તમે એકદમ ટોપ, એક માર્ક્સી રહી ગયા, બે માર્ક્સી રહી ગયા, હા, એવી કંઈક સિચ્યુએશન થાય ત્યારે રિગ્રેટ થાય કદાચ, યસ, કે આ કરી લીધું હતું. તો હું અત્યારે એવું વિચારું, જો એ સમયે મારી જોડે વધારે ટાઈમ હોત તો મેં એ રીતે કર્યું હોત કે ધારો કે તમે ટેકનિકલ વાંચો છો, પ્રિપરેશન કરો છો એક દિવસમાં અમુક કલાકની, ત્યારબાદ જ્યારે તમે ફ્રી ટાઈમમાં કોઈક મોબાઈલ કે એ રીતનું પ્રવૃત્તિ કરો છો, એના કરતાં તમને જે વિષય ગમે, તમને ભૂગોળમાં રસ હોય તો તમે ભૂગોળ વાંચો, તમને ઇતિહાસમાં રસ હોય, તમને જે વિષયમાં રસ હોય જીએસના, એ વિષય તમે એમને કોઈ બી પબ્લિકેશનની અત્યારે મળે છે તો તમે થોડુંક રિસર્ચ કરીને કયા પબ્લિકેશનની સૌથી સારી એ વિષયની બુક મળે છે, તો તમે એ તમે પોતાના ફ્રી ટાઈમમાં વાંચી શકો છો, કે ફ્રી માઇન્ડેડલી, કે એવું નહીં કે એક્ઝામ ઓરિયન્ટેડ બસ, પણ વાંચવા મજા આવે છે અને એમાંથી તમારું કંઈક નોલેજ વધે છે, તો થોડો ઘણો ફાયદો થઈ શકે, ફાયદો થઈ શકે. ઓકે, એઆઈટીઓના પેપર પેટર્નની અંદર જનરલ સ્ટડીઝ આવી શકે છે, બીકોઝ અગાઉ હતું, તો જે કેન્ડિડેટ્સ અત્યારે એઆઈટીઓની પ્રિપરેશન કરી રહ્યા છે એમને જનરલ સ્ટડીઝ કરવું પડશે. પણ જે લોકો એઆઈએમઈની પ્રિપરેશન કરી રહ્યા છે એમને જનરલ સ્ટડીઝ સિલેબસમાં નથી, તો એ લોકોને એક બેનિફિટ છે કે જીએસ એવોઈડ કરીને બી એ લોકો પાસ થઈ જશે, સારા માર્ક્સ સ્કોર કરી શકે. હવે બીજી એક વાત આપણે અહીંયા ડિસ્કસ કરીએ કે તમે જ્યારે પ્રિપરેશન કરી તો તમારી પ્રિપરેશન એકચ્યુઅલીમાં બે ફેઝમાં થઈ. એક થઈ કે જ્યારે તમે ગેટ માટે કરતા હતા અને ગેટ માટે ડેડિકેટેડલી ગેટ જ તમારો ટાર્ગેટ હતો અને એમાં સારો રેન્ક તમે સ્કોર કરીને જોબ લઈ લીધી, અને બીજો ફેઝ હતો કે જોબની સાથે આ GWSSB ની પ્રિપરેશન કરતા. તો બંને વખતે તમારા શિડ્યુલ કઈ રીતના હતા ડેઈલી, કે જેથી કરીને આટલો સારો સ્કોર બી આવે છે, નોલેજ બી આવે છે, સાથે બીજી વખત તો તમારી જોબ બી હતી, એ વખતનું જે તમારું શિડ્યુલ હતું એ કઈ રીતનું હતું? તો જો હું ગેટ વખતની વાત કરું તો એ ટાઈમે હું ફૂલ ડે કોચિંગમાં હતો, તો લગભગ સવારના 7 કે 8 વાગ્યાથી મારી બેચ ચાલુ થતી હતી, તો સ્ટાર્ટિંગમાં બપોરના 1 કે 2 વાગ્યા સુધી હતું, પણ જેમ જેમ કોર્સ એન્ડ થવા આવ્યો એમ સવારે 7-8 વાગ્યાથી રાતે અમુક વાર રાતના બી 7 થઈ જાય, દિવસના 12 કલાકના બી ક્લાસીસ થતા. અચ્છા, તો એ ક્લાસીસ
પ્રોપરલી એટેન્ડ કરતો હતો અને જોડ ઘરે આવીને ત્યારબાદ જે ક્લાસીસમાં ચલાવ્યું હોય એ એકવાર રિવાઇઝ કરી અને એના ક્વેશ્ચન્સ પ્રેક્ટિસ કરવાના જે તમને મટીરિયલમાં આપ્યું હોય એમાંથી. તો એ રીતે મારી સ્ટ્રેટેજી ચાલતી હતી અને ઓલમોસ્ટ વીકમાં એક કે બે વાર જે સબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયો ઓલરેડી ક્લાસીસમાં તો એનું એક વીક પછી એક સબ્જેક્ટ ટેસ્ટ આપી દેવાની કે જેનાથી તમને થોડો આઈડિયા આવે કે આ સબ્જેક્ટ છે તો હું એમાં કેટલા કયો કન્સેપ્ટ મારો વીક છે કે ક્યાં મને ભૂલ પડી રહી છે કે કયો વધારે ફાવતું નથી એપ્લિકેશન કરતાં કોઈ ન્યુમેરિકલ છે કે એમાં છે. તો એ રીતે રહેતું હતું અને લાસ્ટમાં જે લાસ્ટ બે મંથ હતા ગેટ એની એક્ઝામ પહેલાના ત્યારનું મારું શિડ્યુલ એ રીતનું રહેતું હતું કે હું દિવસની બે ફૂલ લેન્થ ટેસ્ટ આપતો હતો અને મેં શોર્ટ નોટ્સ બનાવેલી હતી ફોર્મ્યુલા બુક ટાઈપ મારી પોતાની તો એ અમુક વાર ગો થ્રુ કરતો હતો. બાકી દિવસમાં બે ટેસ્ટ આપવાની અને ટેસ્ટ આપો એટલે એવું નહીં કે માત્ર ટેસ્ટ આપવા ખાતર ટેસ્ટ આપવાની તમે 100 માર્ક્સની ટેસ્ટ આપી અને તમે રિઝલ્ટ જોયું ઓનલાઈન ડાયરેક્ટ આવી જતું હોય છે હવે તો તમે જોયું કે ઓકે 70 માર્ક્સ આવ્યા અને હવે ચલો આ ટેસ્ટ પતી ગઈ હવે બીજી ટેસ્ટ પર જઈએ એવું ના કરવું જોઈએ. તમે ધારો કે 3 કલાકની કોઈ ટેસ્ટ આપી છે તો એના પછી એટલીસ્ટ 2 કલાક એને એનાલાઇઝ કરવામાં આપો. ધારો કે તમે ક્વેશ્ચન્સને જે ખોટા પડ્યા છે અથવા તો નથી આવડ્યા એમને સેગ્રીગેટ કરો કે ખોટા પડ્યા તો તમને શું સિલી મિસ્ટેક છે કે તમને જવાબ ખબર હતી પણ ઉતાવળમાં તમે ખોટું ટીક કરી દીધું છે કે કોઈ ખોટી કેલ્ક્યુલેશન કરી લીધી છે કે તમને ખરેખર એ ટોપિક વીક છે તમારો એ રીતે તમે સેગ્રીગેટ કરો અને પ્રોપરલી એને એનાલાઇઝ કરો અને ફરીથી પોતાના સબ્જેક્ટની નોટ્સમાં જઈને એ ફરીથી વાંચો. તો એ રીતે તમે જો એક્ઝામ અને પ્રેક્ટિસ ટેસ્ટ આપશો તો જ તમને એ ટેસ્ટ સિરીઝનો ફાયદો થશે. નહીતર ખાલી માત્ર ટેસ્ટ આપો અને પોતાના માર્ક્સ જોઈને આગળ વધો બીજી ટેસ્ટ લો એનાથી બેનિફિટ નહીં થાય, બેનિફિટ થતો નથી. ઠીક છે. તો જ્યારે તમે આ પ્રિપેરેશન કરતા હતા જ્યારે જ્યારે તમે ફૂલ ડે એન્ગેજ હતા આની અંદર જ કે દિવસ રાત એની જ પ્રિપેરેશન કરવાની છે એ જ સ્ટડી કરવાનો છે, ઓલમોસ્ટ કેટલા વર્ષનું રીડિંગ થઈ જતું હશે જ્યારે તમે ફૂલ ટાઈમ વાંચતા હતા? રૂમ પર આવીને જે હું રિવાઇઝ ને બધું કરતો હતો એ રીતનું ગણો તો ઓલમોસ્ટ 14 કલાકનું તો સ્ટડી થઈ જ હતું. ઓકે. અને પછી જયારે વાત આવી GWSSB ક્રેક કરવાની ત્યારે તમે જોબ કરતા હતા, આઈડિયલ જોબ ટાઈમ આપણે માનીને ચાલે 8 કલાક અને પ્લસ ઓર માઇનસ 1 અવર તમારા બીજા એમાં જતા રહેતા એટલે 9-9.5 કલાકનો ટાઈમ તો તમારો જોબમાં જતો જ રહેતો. તો એના સિવાય તમે કેટલા અર્સ સ્ટડી કરતા હતા અને એ વખતે શેડ્યુલ કેવું રાખતા હતા? દિવસે વાંચી લેતા હતા, રાત્રે ટાઈમ અલગથી કાઢતા હતા કે લેટ નાઇટ સ્ટડી કરતા હતા? કઈ રીતનો એપ્રોચ હતો? એ ટાઈમે એવું હતું કે હું રાત્રે વધારે વાંચતો હતો. રાત્રે જ્યારે હું ઘરે રૂમ પર આવું પાછો ત્યારે લગભગ ડિનર પહેલા થોડુંક 1.5-1 કલાક અને ડિનર પછી સ્ટ્રેચમાં 2-2.5 કલાક જેટલું. તો એમાં હું મોસ્ટલી ક્વેશ્ચન જ પ્રેક્ટિસ કરતો હતો કારણ કે મને ઓલરેડી સબ્જેક્ટ નોટ્સ હું થ્રુ કરી ચૂક્યો હતો એક વાર. તો એમાં કન્સેપ્ટમાં કોઈ એ નહોતું. આમાં અમુક વાર GPSCમાં શું થઈ જાય છે કે ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ વધારે પૂછતા હોય છે તો એના માટે તમારી જોડે પ્રેક્ટિસ વધારે હોવી જોઈએ. ધારો કે કોઈ એક MCQ છે તો એમાં 4 ઓપ્શન એ તમે ગમે એટલી તમારી નોટ્સ વાંચશો તો એનો આન્સર તમને એ નોટ્સમાં નહીં મળે. એમાંથી એ તમે જો જેટલા ક્વેશ્ચન્સ વધારે પ્રેક્ટિસ કર્યા હશે તો જ તમને આવડશે. ઓકે. એટલે તમે ત્યારે મેક્સિમમ MCQની પ્રેક્ટિસ કરી GPSCની એક્ઝામ કેમ કે તમારા કન્સેપ્ટ ક્લિયર હતા. તો આપણે એવું કહી શકીએ કે જે લોકો અત્યારે તૈયારી કરી રહ્યા છે જે આવનારી GPSCની એક્ઝામ્સ છે ARTOની અને AIMBની યા તો પછી બીજી હજી ગવર્મેન્ટ બીજી કોઈ એક્ઝામ સેટ કરી છે સપોઝ કેલેન્ડર બદલાય છે તો જે લોકો અત્યારે પ્રિપરેશન કરી રહ્યા છે અને કન્સેપ્ટ જેમના ક્લિયર છે ઓલરેડી ક્યાંક ભણી ચૂક્યા છે યા તો ક્યાંકથી વાંચી ચૂક્યા છે અને એક વખત એમણે રાઉન્ડ પૂરો કર્યો છે એમને મેક્સ ટુ મેક્સ ફોકસ કરવાનું છે MCQ સોલ્વ. તો GPSC માટે MCQ સોલ્વિંગની કઈ કઈ બુક્સ એમને ફોલો કરવી જોઈએ? તમે કઈ કોઈ પર્ટિક્યુલર બુકને વધારે ઇમ્પોર્ટન્સ આપ્યું હોય એવું કંઈ હોય તો એ આપણે કહીએ. મેં પ્રિલિમ્સ વખતે તો ખાલી માત્ર એન્જિનિયરિંગ સર્વિસીસના જે પ્રીવિયસ યરના ઇસરો અને ગેટના જ કર્યા હતા. પરંતુ હવે જ્યારે એકવાર એક્ઝામ આપી દીધી બીજા મારા કલીગ્સને મળ્યો ઇન્ટરવ્યૂ વખતે એ સમયે તો એમના તરફથી જાણવા મળ્યું કે એમ RS ખુરમી છે કે RK જૈન છે કે ઘણા બધા બીજા લોકલ પબ્લિકેશન્સની બી આવતી હોય છે બુક્સ તો એમાંથી પણ પ્રેક્ટિસ કરી શકે છે. SSC JEE છે
એ બધી બુક્સ પણ તમે રિફર કરી શકો છો. પર્સનલી મેં નથી કરી, પણ તમને મેક્સિમમ બેનિફિટ એન્જિનિયરિંગ સર્વિસીસમાંથી મળી રહ્યો છે. એટલે કહી શકાય કે વન સ્ટોપ સોલ્યુશન, કોઈ બી જીપીએસસીની એક્ઝામ ટેકનિકલની ક્રેક કરવા માટે એન્જિનિયરિંગ સર્વિસીસના પ્રીવિયસ ક્વેશ્ચન કરી દઈએ તો એ સફિશિયન્ટ છે. એમાંથી તમને એટલો સ્કોર તો મળી જ જાય છે કે તમે પ્રી ક્લિયર કરી જાઓ. તો ખાસ જે કેન્ડિડેટ્સ હજી પણ દુવિધામાં છે કે મેક્સિમમ રિલાય કોના પર કરું, અત્યારે શું થઈ રહ્યું છે કે ઘણી બધી બુક્સ અવેલેબલ છે, ઘણા બધા ટોપર્સ છે, અમુક ટોપર્સ એવા છે કે જે એવું કહે છે કે મેં તો 10 બુક કરી. તો જે પ્રિપેરેશન અત્યારે કરી રહ્યા છે યા તો જે સ્ટાર્ટ કરી રહ્યા છે જસ્ટ, કે જેમને કદાચ હજી એટલો બધો આઈડિયા નથી આ એક્ઝામ્સ વિશે યા તો આ જૂના પેપરમાં શું પૂછાતું, એ લોકો દુવિધામાં છે કે કઈ બુકને વધારે ઇમ્પોર્ટન્સ આપવું, કઈ બુક છોડી દેવી, કઈ પહેલાં કરવી, કઈ પછી કરવી. સો એવું કહી શકીએ કે એન્જિનિયરિંગ સર્વિસીસ કરી લેશો તો ઓલમોસ્ટ થઈ જાય. એમાં એવું છે કે જે અમુક ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ છે કે જે વન લાઇનર કદાચ એન્જિનિયરિંગ સર્વિસીસમાં ના મળે, તો તમારે એ ફ્લેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ કવર કરવા હોય તો પછી તમારે એસએસસી જેઈ છે કે જે બીજી ઘણી બધી પ્રીવિયસ યરની જીપીએસસી પ્રીવિયસ યર છે કે જીએસસી સીએલ બીજી જે પીએસયુઝની એક્ઝામ્સ લેવાતી હોય છે એના પ્રીવિયસ યર તમે કન્સિડર કરી શકો છો. પણ એકવાર એમાં એવું છે કે તમે એન્જિનિયરિંગ સર્વિસીસના એકવાર પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ જો સોલ્વ કરી શકો જાતે તો તમારા કન્સેપ્ટ એમાં ક્લિયર થઈ જશે. કન્સેપ્ટમાં એમાં વાંધો નહીં આવે, પણ એના પછી જો તમારે વધારે આગળ જવું હોય તો એકવાર એન્જિનિયરિંગ સર્વિસીસ કમ્પ્લીટ કર્યા પછી તમે હજી જેટલી વધારે બુક્સ સોલ્વ કરી હોય એટલી કરી શકો છો, પણ પ્રાઇમરી ફોકસ પહેલાં એન્જિનિયરિંગ સર્વિસીસમાં રાખવું જોઈએ. તો મેક્સિમમ આપણું ફોકસ એના ઉપર રાખીએ જેથી કરીને જીપીએસસીમાં સારામાં સારો સ્કોર થઈ શકે. લાસ્ટ 2-3 ટાઈમ્સ એવું બન્યું છે કે જીપીએસસીના ક્વેશ્ચન પેપર ઇઝી રહ્યા છે. તમારું જીડબલ્યુ એસએસબીનું પેપર થયું, એ પછી જે જીડબલ્યુ એસએસબીનું આસિસ્ટન્ટ એન્જિનિયરનું પેપર થયું, જીએમબીનું પેપર થયું, એ બધા પેપર થોડા એક્સપેક્ટેશન કરતાં ઇઝી રહ્યા છે. એટલે ઘણી બધી વખત કેન્ડિડેટ્સ એવું વિચારતા હોય છે કે મેં તો તૈયારી કરી હતી એન્જિનિયરિંગ સર્વિસીસ લેવલની, પેપર સહેલું આવ્યું એટલે મારે સ્કોર ઓછો આવ્યો. તો આ જે વાત છે એ કેટલા અંશે વાયબલ કહી શકાય, કેટલા અંશે ડાયજેસ્ટેબલ છે? ના, જો તમે સારી પ્રિપરેશન કરી છે અને અઘરા પેપર માટે પ્રિપરેશન કરી છે અને જો સહેલું પેપર આવ્યું તો તમારો સ્કોર સારો થવાનો જ છે. નથી થતો એનો એક્સક્યુઝ આવો ના હોવો જોઈએ કે અમે અઘરી પરીક્ષા માટે તૈયારી કરી અને સહેલું પેપર આવ્યું તો અમારે સારા માર્ક્સ ના આવ્યા, એ કોઈ કરેક્ટ લોજિક નથી. અને બીજી વસ્તુ એવું થઈ રહ્યું છે કે એ પેપર સહેલું આવ્યું એના બેઝ ઉપર હવે પછી જે આવશે એમાં અઘરું નહીં નીકળે, આવો એક આવું એનાલિસિસ કરીને આવા કન્ક્લુઝન પર પહોંચવું એ બી એક રિસ્કવાળું કામ છે. બીકોઝ કેવું છે કે એ પેપર સહેલું આવ્યું હવે કદાચ અઘરું બી આવી શકે. એટલે ઘણા કેન્ડિડેટ્સ અત્યારે એવું વિચારી બી રહ્યા છે કે ગેટ તો પૂછાતું નથી, ઈએસસી પૂછાતું નથી, તો શા માટે એ કરીએ. તો એવા કેન્ડિડેટ્સ કે જે લોકો જૂના 2-3 પેપર જોઈને એવું વિચારી લે છે કે આવું નથી પૂછાતું, તો એવા કન્ક્લુઝન પર એ 2-3 પેપર જોઈને પછી ના જવાય. બધા પેપર જોઈ લેશો, 10-15 જે બી લેવાયા છે 2-3 વર્ષમાં, તો તમને એક આઈડિયા આવશે કે ક્યાં ક્યાંથી કેટલું કેટલું પૂછાય છે. હવે આપણે વાત કરીએ કે તમે જ્યારે પ્રિપરેશન કરી, રીડિંગ તમારું રિવિઝન પ્રોપર હતું, શેડ્યુલ તમે મેન્ટેન કરીને ચાલ્યા, કન્સિસ્ટન્ટ છેક સુધી રહ્યા છો એટલે કદાચ આટલો સારો સ્કોર થઈ શક્યો, પણ પ્રેક્ટિસ માટે એમસીક્યુ તમે બુક્સમાંથી સોલ્વ કર્યા છે, સાથે સાથે ટેસ્ટ સિરીઝ કોઈ ફોલો કરી હોય અને એનો કંઈ બેનિફિટ થયો એવું ખરું? જે તે ટાઈમે જીડબલ્યુએસએસબીની પ્રિલિમ્સ વખતે એવું હતું કે કોઈ મેં બીજી ટેસ્ટ સિરીઝ નહોતી લીધી. મિડ ઇઝીની એકચ્યુઅલી એ ટાઈમે સારું એવું થયું કે એન્જિનિયરિંગ સર્વિસીસની પ્રિલિમ્સ પણ જોડે ચાલુ જ હતી કે એ ટાઈમના પ્રિપરેશનમાં, તો મેં એનું સબસ્ક્રિપ્શન લઈ રાખેલું અને એટલીસ્ટ જે ટેકનિકલ સબ્જેક્ટ છે એનું એમાં એની ટેસ્ટ પેપરની પ્રેક્ટિસ ત્યાં કરી હતી. અને એનો બેનિફિટ કેવો રહ્યો જીડબલ્યુએસએસબીના પેપરમાં? ના, એ તમે એ જોવા જાઓ તો એ ખાલી એક પ્રેક્ટિસ માટે હતું. આમાં એકચ્યુઅલી તમારું પેપરમાં બીજું એ છે કે તમારી એક્યુરેસી સારી હોવી જોઈએ. ધારો કે તમે કોઈ ક્વેશ્ચન પેપર આપી રહ્યા છો તો એમાં તમારું માઇન્ડસેટ હોવું જોઈએ કે મેક્સિમમ સ્કોર થવું જોઈએ. આજે તમે 200 માર્ક્સનું ટેકનિકલ એટેમ્પ જે આવે છે એમાંથી સપોઝ તમે 180 માર્ક્સનું એટેમ્પ કર્યું તો એમાંથી તમારા 150 કરેક્ટ પડે છે કે 160 કરેક્ટ થાય છે, એનાથી ઘણો ડિફરન્સ પડી જશે. હા, તો ટેસ્ટ સિરીઝ તમે આપો છો એક્સ વાય ઝેડ, જો તમે હાર્ડ ટેસ્ટ સિરીઝ આપો એનાથી કોઈ એ નથી, પણ તમારો એક માઇન્ડસેટ હોવો જોઈએ કે એક્ઝામ માટે માઇન્ડસેટ બેસવો જોઈએ કે જ્યારે તમે ટેસ્ટ સિરીઝ આપતા હો ત્યારે એવું જોવું જોઈએ કે હું એક્ઝામ આપી રહ્યો છું. એવું નહીં કે વાંધો નહીં ચલો તુક્કો મારીએ, ખોટું પડી ગયું તો બી વાંધો નહીં, એ રીતનો માઇન્ડસેટ ના હોવો જોઈએ. જ્યારે ટેસ્ટ સિરીઝ ટેસ્ટ કમ્પ્લીટ થઈ જાય રિઝલ્ટ આવે
ત્યારે તમને એટલું સેટિસ્ફેક્શન હોવું જોઈએ કે હા મેં મારું બેસ્ટ સિન્સિયરલી ટેસ્ટ આપી છે, કોઈ તુક્કા માર્યા નથી અને મેક્સિમમ એક્યુરેસી અચીવ કરવાની કોશિશ કરી છે. અને પછી આપણે એનાલિસિસ કરીને જોઈ લઈએ કે કેટલું સાચું પડે છે કેટલું ખોટું પડે છે, એટલે નેક્સ્ટ પેપર વખતે ઇમ્પ્રુવમેન્ટ ક્યાં કરવાની જરૂર છે એવી ખબર પડે. તો કેન્ડિડેટ્સ જે ટેસ્ટ સિરીઝ સિન્સિયરલી આપતા હોય છે એમને બેનિફિટ મળતો જ હોય છે. અને પ્રેક્ટિસ કર્યા વગર આ એક્ઝામ્સની અંદર સારો સ્કોર કરવો ઓલમોસ્ટ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, બિકોઝ ગુજરાત ગવર્મેન્ટની અંદર મિકેનિકલ ફિલ્ડ માટે સીટ્સ ઓછી હોય છે, બહુ વધારે એવી 300-400 સીટ્સ નથી હોતી. તો શું થાય છે, કોમ્પિટિશન લેવલ એક વધારે છે. સો એક્યુરેસી મેન્ટેન કરીને જ અહીંયા રિઝલ્ટ આવી શકે એમ છે. બાકી તો ઘણા બધા કેન્ડિડેટ્સ આપણે જોઈએ છીએ રિઝલ્ટ આવે ત્યારે કે 0.2 થી 0.3 થી 0.5 થી રહી જતા હોય છે, અને એમને ઓલમોસ્ટ એ લાઈફ ટાઈમ રિગ્રેટ હોય છે કે ભાઈ આટલા માર્ક્સથી મારું સિલેક્શન રહી ગયું, આ તુક્કો નહોતો મારવા જેવો, તો આટલા માઇનસ ઓછા થયા. તો એ જે એક્યુરેસી અચીવ કરવાની વાત છે એ મેક્સિમમ ટેસ્ટ સિરીઝથી થઈ શકે, પ્લસ બુક્સના એમસીક્યુ જે છે એના પરથી કરી શકાય છે. હવે વાત કરીએ ઇન્ટરવ્યૂની. તમારું ઇન્ટરવ્યુ 100 માર્ક્સનું હતું, એ ઇન્ટરવ્યુનો એક્સપિરિયન્સ કેવો રહ્યો, ત્યાં કેવા ટાઈપના ક્વેશ્ચન જીપીએસસીમાં પૂછવામાં આવે છે? એમાં સૌથી પહેલાં તો એવું કંઈ લેંગ્વેજ બેરિયર હોતું નથી, તમે ગુજરાતીમાં આન્સર આપો એ જ પ્રિફરેબલ હોય છે. તો તમે એન્ટર થાવ ત્યારે સૌથી પહેલાં 4 મેમ્બર હતા મારે, તો પહેલો તમને ફેસ ટુ ફેસ ચેરમેન જોડે જ વાત થાય છે, તમે એમને ગ્રીટ કરો છો, તમારો કોડ સ્કેન કરવાનો હોય છે એ સ્કેન કરો છો, ત્યારબાદ એ તમને એચઆર ટાઈપ ક્વેશ્ચન્સ પૂછે છે કે તમારા વિશે કંઈક જણાવો, તમે તમારા વિશે જે ઇન્ટ્રો આપ્યો એમાંથી એમને કંઈક પૂછવા અમુક કશું ઈચ્છા થઈ તો એ પૂછે, અથવા તો તમને એવું પૂછે કે તમારે આ જોબ કેમ જોઈન કરવી છે, તો એ હ્યુમન રિસોર્સ ટાઈપના ક્વેશ્ચન હોય છે કે તમારે શું કરવું છે, તમારો ગોલ શું છે લાઈફમાં. એ રીતે તમને એવો ક્વેશ્ચન કરવામાં આવે તો કે કેમ બહાર છોડીને અહીંયા આવું છે, એમાં મેં આ જ રીઝન આપ્યું હતું કે મારું લોકેશન પ્રેફરન્સ છે અહીંયા, અને એના કારણે હું ચેન્જ કરું છું. ઓકે, અને ટેકનિકલ સાઇડ ઇન્ટરવ્યુ કેવું રહેતું હોય છે જીપીએસસી? તો એમાં પછી એક જે છે જે તે ડિપાર્ટમેન્ટની ભરતી હોય એના એક મેમ્બર હોય છે, તો એ તમને ટેકનિકલ ક્વેશ્ચન પૂછે જે ફિલ્ડ રિલેટેડ હોય છે. ધારો કે GWSSBમાં મને પાઇપિંગ વિશે ઘણું પૂછવામાં આવ્યું હતું, ટાઈપ ઓફ પાઇપિંગ કયા પ્રકારના છે, એલ્બો બેન્ડ, એવું એવા ઘણા બધા હતા જે ફિલ્ડ બેઝ ક્વેશ્ચન હોય. જો તમને ફિલ્ડનો એક્સપિરિયન્સ હોય તો જ તમે આન્સર કરી શકો, નહીંતર તો એમાં એ રીતનું હોય છે કે ધારો કે એમણે 10 ક્વેશ્ચન પૂછ્યા તો એમાંથી હા અમુક આવડશે તમને, 3-4 જેટલા ક્વેશ્ચન તમે આન્સર કરી દેશો, પણ જે નથી આવડતા અને એમને ખબર જ છે તમે જે ઇન્ટ્રો આપ્યો એમાં કે તમને કોઈ ફિલ્ડ એક્સપિરિયન્સ નથી, તો એમાં કોઈ વાંધો નથી એવું કહેવામાં કે ના સર આ વિશે મને જાણકારી નથી. અને બાકીના જે 2 હોય છે એ સબ્જેક્ટ એક્સપર્ટ્સ હોય છે, જે કોલેજના કોઈ પ્રોફેસર હોય એમને બોલાવવામાં આવે છે, તો એ પણ તમને એકદમ બેઝિક લેવલના જ ક્વેશ્ચન પૂછે છે. તમે જે તે સબ્જેક્ટનું પ્રિપરેશન કર્યું હોય, તો જેમ કે હીટ ટ્રાન્સફર છે, ફ્લુઇડ મિકેનિક્સ છે, ફ્લુઇડ મશીનરી છે, તો એ રીતના સબ્જેક્ટમાંથી બેઝિક ડેફિનેશન્સ છે કે કોઈ કોરિલેશન છે, એ રીતનો એકદમ બેઝિક બેઝિક ક્વેશ્ચન પૂછે કે જે ઓલમોસ્ટ પ્રિલિમ્સ ક્લિયર કર્યા પછી ત્યાં પહોંચ્યા હોય એવા કેન્ડિડેટ્સને કદાચ આવડતું જ. કદાચ ક્યારેક એવું બને કે એકાદ 2 ક્વેશ્ચન ન આવડે, પણ એમાં નથી આવડતું એનો આઈડિયા કહીને નીકળી જઈશું તો બી કોઈ એવું પ્રોબ્લેમ નથી હોતો, ઠીક છે. અને હવે એક મેજર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે શું આ એક્ઝામ આ પાસ કર્યા પછી આ જોબ લીધા પછી હજી કોઈ એવું પ્લાનિંગ ખરું કે હજી કોઈ આવી કોઈ એક્ઝામ અપીયર કરી અને ક્રેક કરી? ના, ચોક્કસથી જો આનાથી હજી હાયર પોસ્ટ ઉપરની જે વેકેન્સી આવશે એમાં ચોક્કસથી હું એક્ઝામ આપીશ. જેમ કે આ GWSSBની એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, એ પ્રિલિમ્સ ઓલરેડી મેં આપેલી છે, હજી એનું રિઝલ્ટ આવ્યું નથી, એટલે હજી એના માટે તો તમારા એફર્ટ્સ છે જ. તો ઘણા કેન્ડિડેટ્સને એવું બી ક્વેશ્ચન હશે કે ARTOની આપશો કે નહીં આપો, તો એમને આપણે ક્લિયર કહી દઈએ કે આપવાના કે નથી આપવાના? ચોક્કસથી ARTO આપવાની છે, ARTOની એક્ઝામમાં સે આન્સર અપીયર કરવાના છે, તમારી કોમ્પિટિશન કદાચ વધવાની જ છે, એટલે એને પણ આપણે ધ્યાનમાં રાખીએ અને એવી પ્રિપરેશન કરીએ એમને સારામાં સારી કોમ્પિટિશન આપણે આપીએ. ચલો હવે તમને કોઈને કોઈ ક્વેશ્ચન હોય એક્ઝામ રિલેટેડ યા સ્ટ્રેટેજી રિલેટેડ તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો, તો પછી આપણે સે આન્સરને વાત કરીશું અને તમને રિપ્લાય કરશે કે શું કરવું જોઈએ. કોઈ એવો ક્વેશ્ચન કરેલો છે કે લાસ્ટ ટાઈમમાં કોઈ થિયોરી વંચાય કે પછી એમસીક્યુ જ કરાય જ્યારે એક્ઝામ એકદમ નજીક હોય ત્યારે વાત છે?
ના, એક્ઝામ એકદમ નજીક હોય ત્યારે જેટલું થઈ શકે એટલું ક્વેશ્ચન્સની પ્રેક્ટિસ કરવી જોઈએ. જો તમને કોઈ ક્વેશ્ચન ખોટા પડે, જો તમને લાગતું હોય કે આ ટોપિકમાંથી બહુ ખોટા પડી રહ્યા છે ક્વેશ્ચન, તો એ ટોપિક જઈને એ પર્ટિક્યુલર ટોપિક રિવાઇઝ કરી શકાય. બાકી થિયરીની નોટ્સ વાંચવા લાસ્ટમાં પ્રિફર નથી કરવાનું. અને રિવિઝન સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? રિવિઝનમાં એ રીતનું છે, તમે એક સબ્જેક્ટ કમ્પ્લીટ કર્યો તો ફર્સ્ટ રિવિઝન ઓલમોસ્ટ એક વીકની અંદર તમારે ફર્સ્ટ રિવિઝન કરી લેવું જોઈએ. ત્યારબાદ એના પછી બીજા બે વીક પછી, તો કન્ટિન્યુઅસ રિવિઝન તો ચાલુ જ રહેવું જોઈએ. એટલે મતલબ પણ તમે ધીમે ધીમે એની વચ્ચેનો ગેપ વધારી શકો છો કે એક સબ્જેક્ટ છે પહેલા એક વીક પછી રિવાઇઝ કર્યો, ફરી બે વીક પછી, એ રીતે એક્સટેન્ડ કરી શકો. એ સાયકલ તો ચાલુ જ રહેવી જોઈએ જ્યાં સુધી એક્ઝામ ના લેવાય, કે પછી એમાં કોઈ બ્રેક વચ્ચે કરીશું. હા, કેમ કે ઘણા સ્ટુડન્ટ એવું પૂછી રહ્યા હતા કે છેક સુધી એટલું બધું રિવિઝન કેવી રીતે થશે, કે પછી નેસેસરી તમે એકવાર આવી રીતે રિવિઝન વારંવાર કરશો અને એમાં તમે હાઇલાઇટ કરતા જશો અમુક પોઈન્ટ જે છે, અને એવો કદાચ ટાઈમ ના હોય પણ ટાઈમ હોય તો એક શોર્ટ નોટ્સ બનાવો કે જ્યારે તમે રિવિઝન કરો છો ત્યારે જે તમે વાંચ્યું, તમને નોટ્સ ઘણી ડિસ્ક્રિપ્ટિવ હોય તો એમાંથી કન્સાઇઝ શોર્ટ નોટ બનાવતા જાઓ. એટલે ટાઈમ ડ્યુરેશન ઓછું થતું. ફર્સ્ટ રિવિઝનમાં જો તમને કદાચ 5-6 કલાક લાગે તો એના પછીના રિવિઝનમાં 2-3 કલાક જ લાગશે. એ રીતે રિવિઝનનું ડ્યુરેશન પણ ઓછું થતું જશે જેમ જેમ ટાઈમ જશે. ઓકે, ડિપાર્ટમેન્ટ રિલેટેડ ક્વેશ્ચન કેવા આવી શકે છે ઇન્ટરવ્યુમાં? GWSSBનું એસિસ્ટન્ટ એન્જિનિયરનું ઇન્ટરવ્યુ શેડ્યુલ છે, તમને આઈડિયા હશે. તો એના માટે ડિપાર્ટમેન્ટ રિલેટેડ ઇન્ટરવ્યુ ક્વેશ્ચન્સ કેવા આવી શકે એના માટે એક આપણે સેશન અરેન્જ કરી દઈએ. એક અલગથી એક સેશન અરેન્જ કરી દઈશું જેની અંદર ખાસ ઇન્ટરવ્યુ રિલેટેડ જે ક્વેશ્ચન્સ પૂછી શકાય GWSSBમાં એ જ ફોકસ કરીને એ બધા ટોપિક્સને આપણે એમાં કવર કરીશું. એક્ઝામમાં ટાઈમ મેનેજમેન્ટ વિશે વાત કરો ને સર, એક્ઝામમાં ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવાનું? એક્ઝામમાં મારું એ રીતનું છે, કેમ કે તમે ગેટ આપીને ગેટની અંદર 3 કલાકનું પેપર હોય છે અને 65 ક્વેશ્ચન્સ, ભલે થોડા લાંબા હોય છે પણ નંબર ઓફ ક્વેશ્ચન 65 હતા, જ્યારે અહીંયા 180 મિનિટ્સમાં 300 હતા અને ટોટલ 500. તો એ આખું જે પેટર્ન અલગ હતી, તેમ છતાં પણ તમે કઈ રીતે મેનેજ કર્યો ટાઈમ? એમાં એ રીતે છે કે સૌથી પહેલા જ્યારે તમે પેપર સ્ટાર્ટ કરો છો તો ત્યારે કન્ટિન્યુઅસ ટીક કરતા જાઓ. જો તમને કોન્ફિડન્સ હોય કે આ તો મને આવડે છે 100%, એ ક્વેશ્ચન પેપરમાં માર્ક કરીને OMRમાં સાથે સાથે માર્ક કરતા જાઓ. જે એમાં તમને ડાઉટ હોય એની ઉપર તમે રાઉન્ડ કરીને ફરીથી આવી છે એ રીતે કરો. તો તમે એ રીતે જશો ને તો 300 ક્વેશ્ચન્સ સારી સ્પીડમાં કરશો તો અરાઉન્ડ વિધિન 2-2.5 કલાકમાં તમારે આખા પેપરમાં ગો થ્રુ થઈ જશો એકવાર. પછી ફરીથી એકવાર જ્યારે સ્કેન કરવાનું ચાલુ કરશો તો ત્યારે તમને રાઉન્ડવાળા ક્વેશ્ચન જે કર્યા નથી કર્યા તમે, એમાં તમે જુઓ કે તમને કેટલો કોન્ફિડન્સ છે, તમે બે વચ્ચે કન્ફ્યુઝ છો તો કેટલું કોઈ લોજિકથી કોઈ એક આન્સર સિલેક્ટ કરી શકો છો કે નહીં. રિસ્ક એકદમ મિનિમમ રાખવાનો ટ્રાય કરો કે જો ખોટો ના પડવો જોઈએ, પણ અમુક વાર થઈ જાય કે તમે 4 ક્વેશ્ચન એવા એટેમ્પ કરો રિસ્કવાળા, તો 2 સાચા પડે અને 2 ખોટા પડે તો એમાં કોઈ ખરાબ નથી, એમાં તમારા માર્ક્સ પ્લસ જ થવાના છે. ડન. કોઈ પૂછી રહ્યું છે કે GWSSBના ઇન્ટરવ્યુ માટે ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ કયા કયા છે? GWSSB માટે 2-3 સબ્જેક્ટ ડિફાઈન કરી શકે કે જે મેક્સિમમ પૂછી શકાય? ફ્લુઇડ મશીનરી છે, ફ્લુઇડ મિકેનિક્સ છે, હીટ ટ્રાન્સફરના અમુક ક્વેશ્ચન્સ છે. તો આ રીતે ફ્લુઇડ રિલેટેડ ક્વેશ્ચન્સ પર વધારે ફોકસ કરી શકાય. અને અમુક મેન્યુફેક્ચરિંગ સાઈડ, પાઇપ મેન્યુફેક્ચરિંગ કે જે કોમ્પોનન્ટ્સ ત્યાં GWSSB વપરાતા હોય એમના મેન્યુફેક્ચરિંગ વિશે એક સેશન આપણે કરીશું શ્રેયાન સર સાથે ઇન્ટરવ્યુ બેચની અંદર, કે જેની અંદર GWSSBના વર્ક રિલેટેડ તો આવા કોઈ ટોપિક્સ છે જેમાંથી મેક્સિમમ ક્વેશ્ચન્સ પૂછી શકાય છે કેવા ટાઈપના, એ બધું આપણે ત્યાં ડિસ્કસ અલગ સેશનની અંદર કરીશું. વિદ્યાર્થી મિત્રો, અલગ એક સેશન કરીશું, ઠીક છે? પ્રિપરેશન માટે સબ્જેક્ટ સિક્વન્સમાં કરવા જોઈએ કે ગમે ત્યારે ગમે તે સબ્જેક્ટ ચાલુ કરી દેવાય? જો તમે કોચિંગમાં કે એ રીતે હોય કે એકદમ બેઝિકથી સ્ટાર્ટ કરતા હો તો તમારે એકદમ સિક્વન્સ મેન્ટેન કરવી પડે. પણ એકવાર જો તમે બધા સબ્જેક્ટ ભણી ગયા છો અને સારી રીતે કન્સેપ્ટ ખબર છે બધાને, તો પછી એમાં સિક્વન્સ મેન્ટેન રિવિઝન માટે તો તમે ગમે ત્યારે ગમે તે સિક્વન્સ કરી જ શકો.
રિવિઝન માટે તમે ગમે ત્યારે ગમે તે સિક્વન્સ લઈ શકશો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. બટ જ્યારે ભણતા હોય તો બેઝિક્સથી જ આગળ વધવું જોઈએ તો વધારે ફાયદો. જેમ કે થર્મોડાયનેમિક્સ ભણ્યા હોય તો જ રેફ્રિજરેશન, એર કન્ડિશનિંગ, હીટ ટ્રાન્સફર કે પછી આઈસી એન્જિન, પાવર પ્લાન્ટ આવડે. એવી રીતે એન્જિનિયરિંગ મિકેનિક્સ ભણેલા હોય તો સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ, મશીન ડિઝાઇન આવડે. ઠીક છે, તો સિક્વન્સ મેન્ટેન ભણતી વખતે. બાકી તો રિવિઝનમાં તો તમે ગમે ત્યારે ગમે તે સબ્જેક્ટ કરી લેશો, કશો પ્રોબ્લેમ નહીં થાય. સર, આઈ એમ સ્ટુડન્ટ ઓફ બેચલર. Now, at which time we need to start preparations or we need to focus on recent subject? અત્યારે શું કરવું, અત્યારથી ચાલુ કરવી કે પછી કોલેજના સબ્જેક્ટ્સ પર વધારે ફોકસ? જો તમે અરાઉન્ડ 6th સેમેસ્ટરમાં હો તો તમે તમારા બેઝિક સબ્જેક્ટથી સ્ટાર્ટ કરી શકો છો. સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ્સ છે, ફ્લુઇડ મિકેનિક્સ છે, તો એ તમે ધીમે ધીમે તમારા જે કોલેજનું સેમેસ્ટર વાઇઝ જે સબ્જેક્ટ હોય છે એની જોડે જોડે એની પ્રિપરેશન કરી શકો છો. ઇન્ટેન્સ પ્રિપરેશન તમે ઓલમોસ્ટ હાફ સેવન્થ સેમેસ્ટર હાફ પતી જાય ત્યારબાદ, જ્યારે ગેટ માટે 5-6 મહિના બાકી રહે ત્યારથી તમે કમ્પ્લીટલી ગેટ માટે કે ઇવન જે તે પરીક્ષાની તૈયારી કરો છો એના માટે ડેડિકેટ કરી શકો છો. અને જીપીએસસી જેવી ભરતીમાં જ્યાં સુધી ડિગ્રી પૂરી નહીં થાય ત્યાં સુધી ફોર્મ નહીં ભરી શકાય. સો એ વખતે સ્ટ્રેટેજી એવી રાખો કે એક્ઝામ હોય એના એટલીસ્ટ 6 કે 8 મંથ પહેલાં તમારી પ્રિપરેશન સ્ટાર્ટ થઈ ગઈ હોય, જેથી કરીને તમે સારો સ્કોર કરી શકો. નોન ટેકનિકલ માટે કોઈ સ્ટ્રેટેજી પર્ટિક્યુલર? ગ્રીપ હતી જેથી કરીને આટલો સ્કોર એમાં આવી ગયો છે, એટલે નોન ટેકમાં કદાચ એમને બહુ વધારે ફોકસ જ નથી કરેલું. સાગર સર, એઆરટીઓની કોમ્પિટિશન વધે છે, મજા આવશે. સરસ, ચલો, વિદ્યાર્થીઓ માને બી છે કે તમારા લીધે કોમ્પિટિશન સારી એવી વધે છે અને એમને મજા બી આવશે. GWSSB વર્ક પ્રોફાઇલ કઈ કહી શકાય, અત્યારે વર્ક શું હોય છે, કેવા ટાઈપનું હોય છે? એક્ચ્યુઅલી અત્યારે GWSSBમાં મારું પોસ્ટિંગ છે GWIL માં, ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ, સુરેન્દ્રનગર ખાતે. સુરેન્દ્રનગર, ઓકે. તો હાલ હું ડેપ્યુટી એક્ઝિક્યુટિવ તરીકે GWSSBમાં નથી, હું GWIL માં છું. ઓકે, તો GWSSBનું એક્ઝેક્ટ વર્ક પ્રોફાઇલ અત્યારે નહીં કહી શકાય. ઓકે, તો GWSSBની વર્ક પ્રોફાઇલ નહીં કહી શકાય બીકોઝ હજી જોઈનિંગ થયું, એમને બી તમારા જે સમય ઓછો થયો. એક વખત બીજો એક સેશન આપણે કરીશું કે જેની અંદર આ વર્ક પ્રોફાઇલ ને બધું બી ડિસ્કસ થઈ શકે. ઠીક છે ને, આસિસ્ટન્ટ એન્જિનિયરની, ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરની, એક્ઝિક્યુટિવ એન્જિનિયરની, બધાની વર્ક પ્રોફાઇલ ડિસ્કસ કરીએ, એવો એક અલગથી સેશન અરેન્જ કરીશું. ઠીક છે ને, બીજી કોઈ તમને ક્વેરી હોય તો સંસ્થાના નંબર પર વોટ્સએપ યા કોલ કરીને તમે પૂછી શકો છો. ડેઈલી રીડિંગ શેડ્યુલ અગાઉ કીધેલું છે, તમે વિડીયોને ફરી વખત જોશો એટલે તમને આઈડિયા આવશે. ઠીક છે, બાકી કોઈ ક્વેશ્ચન હોય, કોઈ ક્વેરી હોય, ડિસ્ક્રિપ્શનની અંદર, વિડીયોની અંદર સંસ્થાનો નંબર આપેલો છે, એના ઉપર કોલ કે વોટ્સએપ કરીને તમે પૂછી શકો છો. શ્રેયાંશ સર સાથે વાતચીત કરીને તમને એનું ચોક્કસથી ગાઈડન્સ આપવામાં આવશે. ઓલ્સો, આપણી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જે વિદ્યાર્થી મિત્રોએ ટેલિગ્રામ ચેનલ ન જોઈન કરી હોય એ ખાસ ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડન. સર, કરન્ટલી ડુઈંગ જોબ એન્ડ ગેટિંગ IIT મદ્રાસ MS મિકેનિકલ એન્ડ ગેટિંગ 205+ ઇન GWSSB એન્ડ શોર્ટ લિસ્ટેડ ફોર GMB ઓલ્સો. ઓકે, વેરી ગુડ. ભગીરથસિંહ, તો આઈ થિંક એમને તો GWSSBમાં ઇન્ટરવ્યૂ કોલ આવશે. હા, ચોક્કસ. ઠીક છે, ઓલ ધ બેસ્ટ ભગીરથસિંહ. GWSSBમાં તમારું સિલેક્શન થવાના મેક્સિમમ ચાન્સીસ છે. શું કરવું જોઈએ એવું પૂછી રહ્યા છે. હાલ તમારે જ્યાં ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી છે ત્યાં જોઈન કરી લેવું જોઈએ. જો IIT મદ્રાસમાં હાલ MSમાં એડમિશન લેવાની પ્રોસેસ ચાલુ કરી દેવી હોય તો તમે કરી શકો છો. સર, શ્રેયાંશ સરનું ગાઈડન્સ જોઈતો હોય તો ઈમેલ આઈડી કે કંઈ મળી જશે મને, વોટ્સએપ કરજો. ઠીક છે, ડન. ચલો, સેશનને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બીજું કંઈ ગાઈડન્સ જોતું હોય તો તમે સંસ્થાના નંબર પર વોટ્સએપ કે કોલ કરીને પૂછી શકો છો ગમે ત્યારે, તમને ત્યાંથી જરૂરથી રિપ્લાય મળશે. થેન્ક યુ. આવા સેશન આપણે કરતા રહીશું સમયાંતરે, જે સક્સેસફુલ કેન્ડિડેટ્સ છે એમને અહીંયા ઇન્વાઇટ કરતા રહીશું. થેન્ક યુ શ્રેયાંશ ફોર જોઈનિંગ. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત.